હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે અમે આવ્યા છીએ મોલની અંદર, કારણ કે જિગ્નેશને થોડોક મસાજ ને એવું કરાવવું હતું. હા બેટા, અહીંયા છે મીશાએ ટ્રેનમાં બેસી લીધું નહીં બેટું? તે ટ્રેનમાં બેસી લીધું ને? હા, એ શું છે? એ શું છે? ઓકે, તો જિગ્નેશ અત્યારે એકચ્યુઅલી મસાજ કરાવે છે અને હું તમને અહીંયા દેખાડું કે કેવી રીતના મસાજ ને બધું કરતા હોય છે. ખૂબ જ સરસ કરતા હોય છે. તો અને અહીંયા ને તમે ગમે ત્યાં મોલમાં જાઓ ને ત્યાં એ લોકોનો મસાજ ચેર પણ રાખતા હોય છે. હા બેટા, હા બેટા, હા, મસાજ ચેર પણ રાખતા હોય છે. એનું પણ હમણાં હું તમને દેખાડું કે કેવી હોય છે તે. આઈ હોપ કે તમને લોકોનો વિડીયો સારો લાગે. વિડીયો થોડો નાનો છે. જો ગમે તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને બસ ચલો, હવે હું તમારા લોકોની યાર હમણાં શેર કરું. સૌથી પહેલાં તો હું તમારા લોકોની યારે શેર કરીશ જે એક્યુપ્રેશર માટેની જે ચેર હોય ને મસાજ માટેની, એ આવી રીતના હોય છે. એમાં ના આપણું મોઢું એકચ્યુઅલી તમને જે હોલ દેખાય છે ને એમાં આપણે આરામથી ને રાખી શકીએ કે જેથી બ્રેથિંગમાં પણ કાંઈ ઇશ્યુ ના થાય. તો આ ચેરમાં જ હવે જિગ્નેશને બેસાડશે. અહીંયા તમે લિસ્ટ ઓફ જોઈ શકો છો કે કેટલી મિનિટમાં કેટલા ડોલર થતા હોય છે તે. અને અહીંયા નોર્થ પોઈન્ટ મોલની અંદર જ છે આ. તો અત્યારે એ લોકો જિગ્નેશની હાઇટ પ્રમાણે આખે એડજસ્ટ કરી રહ્યા છે સીટને પણ. અને બસ થોડીક વારમાં હવે જિગ્નેશને એક્યુપ્રેશર દેવાનું પણ તેને સ્ટાર્ટ કર્યું. ખૂબ જ સરસ રિલેક્સ થઈ જતું હોય છે બોડી. અને જિગ્નેશને પણ તેઓ એ લોકો પૂછતા રહેતા હોય છે કમ્ફર્ટેબલ છો કે નહીં. તો જેને બેક પેન હોય ને એ લોકો માટે ખૂબ જ સારું છે આ. જો તમારા લોકોની આસપાસ પણ ક્યાંય હોય તો જરૂરથી ને કરાવજો. અને આજે તો શું હવે એવું છે કે ઘરે બેઠા જ કામ કરવાનું અને સાવ કોમ્પ્યુટરની સામે જ બેઠા બેઠા કામ કરવાનું હોય છે. તો બેક પેનને રિલેટેડ પણ હવે ઇશ્યુ ખૂબ જ બધાને થવા માંડી ગયા છે. તો કોઈક વખત આવું કરાવવું પણ ખૂબ જ જરૂરી હોય છે. તો આજે અમે લોકો અહીંયા મોલમાં આવ્યા હતા અને જોયું એ લોકોનું આજે ઓપન હતું. તો જિગ્નેશ કહે ચલો હું આજે કરાવી લઉં. અને જિગ્નેશે જે પેકેજ લીધું હતું તે 10 મિનિટનું હતું. 10 મિનિટના $18 જેવા તે લોકો ચાર્જ લેતા હોય છે. અને જો તમને સારું લાગે ને તમારે કોઈ લોકોને જો ટીપ દેવી હોય ને તો તમે અહીંયા દઈ શકો. તમને લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકોન હોય એના ઉપર પણ ક્લિક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કે જેથી તમને પણ નોટિફિકેશન એનું મળતું રહે જ્યારે હું વિડીયો અપલોડ કરું ત્યારે. અને હજી સુધી મને તમે લોકો ઇન્સ્ટાગ્રામમાં જો ફોલો ન કરી હોય તો ઝડપથી ને ત્યાં પણ મને ફોલો કરી દેજો. અને તમારા લોકોને કોઈ પણ ક્વેરી હોય તો જરૂરથી ને મને ત્યાં તમે મેસેજ કરી શકો છો. મને ને અહીંયા બાંબુ ટ્રી છે ને ખૂબ જ ગમે. તો જોઈ શકો છો કેટલું સરસ છે તે. Like a test that I fail so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't, that's what got. ચલો, જિગ્નેશ અત્યારે મસાજ કરાવી રહ્યો છે બેક પેન રિલીફ માટે. અને હવે હું તમને અહીંયા લઈ જઈશ કે અહીંયા મસાજ ચેર કેવી હોય છે. અને તમને જોઈને ખૂબ જ નવાઈ લાગશે કે ખૂબ જ સરસ હોય છે. આ તમે જોઈ શકો છો ને તે બંને મસાજ ચેર છે. આ ઓપોઝિટમાં પણ છે. કુલ 4 મસાજ ચેર છે ત્યાં. અને હું તમારા લોકો માટે વિડીયો બનાવતી હતી ને તો મીશાને તરત બાજુમાં કાર ને એવું હતું એમાં બેસવું હતું, મારે અહીંયા લઈ આવવી પડી. હમણાં તમારા લોકોની હારે શેર કરું મસાજ ચેર પણ. મેં આની પહેલાં મસાજ ચેરમાં તો ઘણી વખત હું બેઠેલી પણ છું. તો આ રીતે અને અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો ને ત્યાંથી જ આપણે કાર્ડ નાખી દેવાનું. અને અહીંયા એ લોકોએ ભાવ પણ મેન્શન કરીને રાખે 3 મિનિટના 1, 15, 5 ને 13 $10. તો આ આખે આવી રીતના ચેર હોય છે. એમાં પગમાં, બેકમાં અને બધે જ સરસ મસાજ થતો હોય છે. તો આ તો મેં ઘણી વખત કરાવેલું છે. કાંઈ આમાં હોય ને આપણે બેસી જવાનું, બસ આપણે કાર્ડ ઇન્સર્ટ કરીને પેમેન્ટ કરી દેવાનું. ઇટ્સ રિયલી વેરી ઇઝી. એકચ્યુઅલી કિડનો સ્પોર્ટ એરિયા છે આખો, તો એને મીશાને ત્યાં જ જવું છે. ચલો બેટા આપણે પપ્પા પાસે જઈએ. ચલો.
અહીંયા જિજ્ઞેસ મસાજ કરાવે છે. પપ્પા જો શું કરાવે છે પપ્પા? પપ્પા શું કરે છે? પપ્પા શું કરે છે? ઓલે બાપા, ઓલે બાપા. પપ્પા શું કરે છે? જિજ્ઞેસની મસાજ અત્યારે ડન થઈ ગઈ. જિજ્ઞેસ કેવો રહ્યો એક્સપિરિયન્સ? બહુ મસ્ત રહ્યો છે. દર અઠવાડિયે કરાવવાની ઈચ્છા છે આવે છે. છેલ્લે છેલ્લે તો ખતરનાક થઈ ગયું. હા સરસ હતો. નહીં સરસ હતો. ઓકે સો આજનો વિડીયો આટલો જ હતો. આશા રાખીશ કે તમને લોકોને સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.